नमस्ते विद्यार्थी मित्रों, आज आप कर्ण विषय कविता सात चपटी वगी। चपटी वगाड़ता तो तमने बधाने आवड़ती हशे, बराबर ने? आज आप चपटी वगी कविता गईशु अने तेने समझीशु। पहला आप सूचना वाँचीशु, कविता वाँचो अने गाओ अने लखो। कविता गावानी छे, वाँचवानी छे अने तमारे कलमनी नोट में लखवानी पण छे। आज आप कविता गईशु। चपटी वगी चपटी वगी चपटी वगी रे, चप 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 चपटी वगी रे, चपटी वगी चपटी वगी चपटी वगी रे, चप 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 चपटी वगी रे, हालता चालता चपटी वगारू, हालता चालता चपटी वगारू, लखता वाचता चपटी वगारू, लखता वाचता चपटी वगारू, चपटी वगी चपटी वगी चपटी वगी रे, चप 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 चपटी वगी रे, दौड़ता कूदता चपटी वगारू, दौड़ता कूदता चपटी वगारू, खाता पीता चपटी वगारू, खाता पीता चपटी वगारू, चपटी वगी चपटी वगी रे, चप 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 चपटी वगी रे, बाईना कान मा चपटी वगारू, बाईना कान मा चपटी वगारू, बहना कान मा चपटी वगारू, बहना कान मा चपटी वगारू, चपटी वगी चपटी वगी रे, चप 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 चपटी वगी रे, पप्पा ना कान मा चपटी वगारू, पप्पा ना कान मा चपटी वगारू, मम्मी ना कान मा चपटी वगारू, मम्मी ना कान मा चपटी वगारू, चपटी वगी चपटी वगी रे, चप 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 चपटी वगी रे। चलो बाळको, कविता गावानी अने सांभळवानी मजा आवी ने? हवे आपणे आ कवितामां केटलाक प्रश्नो करीशुं, ए तमे शांतिथी सांभळवाना छे। जेवी रीते के तमे चपटी वगाडो छो तो चपટીનો અવાજ ચપ ચપ આવે છે, કેવો આવે છે? ચપ ચપ। तो तमे आओ चप चप अवाज, नानू छोकरू एनी जोड़े तमे आओ चप चप अवाज करो तो एने खूब गमे छे। नाना छोकरा पाछे नाना नाना रमकड़ा होय छे, एमांथी छण छण खण खण एवा घणा बधा अवाजो आवे छे। एवी रीते आपणे चपटी वगाडता होय तो एमांथी केवो अवाज आवे छे? चप चप चप। आवाज ज्यारे चपटी वगाडता नाना छोकराओ एटले के तमा जेवड़ा छोकराओने आवडी जाय त्यारे हालता चालता चपटी वगाडे छे। केवी रीते? हालता चालता गमे त्यारे गमे त्यां फरता होय तो पण ए चपटी वगाडता होय छे। ए रीते लखता वाचता जो ए लोको लखवा बेसता होय, तमे लेसन करता होय तो तमने चपटी वगाडता आवडी गयुं, तो लखता लखता पण तमे चपटी वगाडो छो। आ रीते दौड़ता कूदता तमे रमवा जता होय तो चपटी तो तमारी चालू ज रहे छे। दौड़ता कूदता पछी खाता पीता, तमे ज्यारे खावा बेसो छो त्यारे खाती वखते पण तमे चपटी वगाडो छो। पछी चपटी वगी के बाईना कानमां चपटी वगाडू, तमने चपटी वगाडता आवडी गई छे एटले तमे तमारा बाईना बहेनना कानमां पण चपटी वगाडो छो। एने संभळावा माटे पप्पा ना कान में चपटी वगाडू, मम्मी ना कान में चपटी वगाडू, पप्पा ना कान में चपटी वगाडो छो, मम्मी ना कान में चपटी वगाडो छो। आ रीते तमने चपटी वगाडता आवी जाय छे एटले तमारा घरना सभ्यो तमे दरेक सभ्यने सामे वगाडो छो। कविता चपटी वगी ए गाता समझी गया, गाता आवडी गयुं, चपटी वगाडता आवडी गयुं। हवे आपणे सधैव पदीमांथी नीचेना एक प्रश्न शीखीशुं। नीचेना शब्दोमां लट छक
લટક ચક અક્ષરો ફરતે ગોળ કરો તમારી સાથે ફરીમાં અંદર ચિત્રો આપેલા છે આપણે અહીંયા બોર્ડમાં દોરેલા નથી પરંતુ એ નામ લખેલા છે એમાંથી આપણે શું શોધવાનું છે લટક ચક એચા મૂળાક્ષરો જેમાં આવેલા હોય એના ઉપર આપણે ગોળ કરવાનું છે લટક ચક એ શબ્દો જે આ એ અક્ષરો જે આવેલા છે એના ઉપર આપણે આજે ગોળ કરીશું પહેલા નંબરમાં જોઈશું બટન તો જુઓ તો અહીંયા બટન તો સેના ઉપર ગોળ સેના ઉપર આપણે ગોળ કરીશું તો ટ ઉપર ગોળ કરીશું તો એટા ઉપર આપણે ગોળ કરીશું ટટ ચક એમાં ટ આવેલો છે તો એના ઉપર આપણે ગોળ કરીશું એના પછી લખેલું છે વાંચો તો શું લખેલું છે પિચકારી પિચકારી આપેલું છે એમાં જુઓ લટક અક્ષરો આપેલા છે આપેલા હોય તો ગોળ કરવાનો અને ના આપેલા હોય તો એના ઉપર આપણે ગોળ કરીશું નહીં આપેલા છે તો નથી એના પછી જોઈશું ત્રણ નંબર વાંચો તો સન બે માત્રા સહી ની ક તો એમાં આપેલું છે લટક આપણે જોઈએ તો ના આ પણ નથી આ પણ નથી તો એમાં આપણે ગોળ કરીશું નહીં ચાર નંબરમાં આપણે જોઈશું શું આપેલું છે રાખડી તો પહેલા નંબરમાં જોઈશું રા તો આવશે તો નહીં આવે પછી શું આવેલું છે ખ તો આપેલું છે તો ખ ઉપર આપણે ગોળ કરીશું પછી શું છે ડી તો ડી ઉપર આપણે ગોળ કરીશું તો નહીં પાંચમા નંબરમાં છે ચ પછી છે ક પછી છે લી તો પેલા ચ ઉપર આપણે ગોળ કરીશું તો હા અહીંયા ચ આપેલું છે તો આપણે અહીંયા એના ઉપર ગોળ કરીશું બીજા નંબરમાં છે ક તો ક ના ઉપર ગોળ કરીશું તો નહીં પછી લ તો લ ના દીર્ઘઈ લી તો લી ઉપર ગોળ કરીશું તો નહીં એકલો લ આવેલો હોય તો આપણે ગોળ કરવાનું છ નંબર શું આપેલું છે ટી આપણે તો સેના ઉપર ગોળ કરવાનું છે ટ ઉપર એટલે ટી ઉપર ગોળ આવશે નહીં પછી શું આપેલું છે કી તો કી ઉપર ગોળ કરીશું નહીં અહીંયા શું આપ્યું છે ટ તો ટી કી ટ તો ટ એકલો આવેલો છે તો અહીંયા પણ આપેલું છે તો અહીંયા આપણે ટ ઉપર ગોળ કરીશું એના પછી સાત નંબરમાં જોઈશું શું આપ્યું છે લ તો લ તો આપેલું છે તો એના ઉપર આપણે ગોળ કરી દઈશું પછી શું આપેલું છે પ તો પ આપેલો નથી તો એના પર આપણે ગોળ કરીશું નહીં શું આપેલું છે સ તો સ ઉપર ગોળ કરીશું તો નહીં અણી અણી ઉપર ગોળ કરવાનું નહીં અહીંયા શું આપેલું છે આઠ નંબરમાં લ તો લ ઉપર આપણે ગોળ કરીશું કે નહીં હા તો લ ઉપર ગોળ કરીશું લ પછી શું આપેલું છે સ તો સ ઉપર ગોળ કરીશું કે નહીં તો નહીં કરવાનું પછી તો અણ ઉપર પણ ગોળ કરવાનું નથી નવ નંબરમાં શું આપેલું છે ટન એક માત્ર ટે તો ટ ઉપર તો ગોળ કરવાનું છે પણ એકલો ટ હોય એના ઉપર જ ગોળ કરવાનું છે અને ટે ઉપર આવશે નહીં પછી શું આપેલું છે ક તો કના ઉપર આપણે ગોળ નહીં કરીએ પછી શું આપેલું છે રી તો રના ઉપર ગોળ આવશે નહીં હવે આગળનો શબ્દ શીખીશું શું આપેલું છે ચ તો અંદર આપણે આપેલું છે સૂચનામાં ચ તો ચ ના ઉપર આપણે ગોળ કરીશું પછી શું આપેલું છે મ તો મના ઉપર આપણે ગોળ કરીશું નહીં પછી શું આપેલું છે ચી એકલો ચ આપેલો હોય તો આપણે ગોળ કરીશું પણ અહીંયા ચંદ્ર દીર્ઘ આપેલી છે કે અહીંયા આપણે ગોળ કરીશું નહીં પછી શું આપેલું છે આગળના નંબરમાં લા તો લ હોય તો કરીશું પણ લને કામ આપેલો છે એટલે આપણે કરીશું નહીં પછી શું આપેલું છે ક તો ક ના ઉપર આપણે ગોળ કરીશું નહીં પછી શું આપેલું છે ડી તો ડી ના ઉપર ગોળ કરીશું નહીં છેલ્લે શું આપ્યું છે ખ નો દીર્ઘ ઈ કી તો કી ઉપર ગોળ કરીશું ના પછી સેના ઉપર આવ્યું લી તો લી ના ઉપર ગોળ કરીશું તો નહીં કરીએ આ રીતે તમારે તમારી સાથે પોતીમાં આ રીતે ગોળ કરવાનું છે ચિત્રોના આધારે તમારા નામ લખવાના છે અને નોટમાં પણ લખવાનું છે તો હવે આપણે સાંભળો અને બોક્સમાં લખો કવિતાના આધારે આપણા કેટલાક આપણા વ્યક્તિઓનો પરિચય કરાવવાનો છે બરાબર આપણા ઘરમાં રહેતા આપણા મમ્મીના ભાઈને શું કહેવાય પપ્પાના ભાઈને શું કહેવાય એ રીતે આપણે જોડકના દ્વારા શીખીશું પહેલું જોડકનું છે
દિવાળી આવે છે, મીઠાઈ કપડા લાવે છે, મમ્મીના એ ભાઈ છે, બોલો એ કોણ છે? તો તમારા મમ્મીના ભાઈને તમે શું કહેશો? બોલો તો શું કહેવાય? મમ્મીના ભાઈને મામા કહેવાય. શું કહેવાય? મામા. તો આપણે આ બોક્સમાં લખીશું મામા. દિવાળીમાં મીઠાઈ કપડા લાવે છે ને મામા તમારી માટે, એ મમ્મીના શું થાય છે? ભાઈ થાય છે. અને આપણને શું થાય? મામા થાય. ખબર પડી ને બધાને? એ રીતે આપણે હવે બીજું શીખીશું. હાથે લાકડી આંખે ચશ્મા. હાથે લાકડી આંખે ચશ્મા. સૌથી મોટા છે એ ઘરમાં. સૌથી મોટા છે એ ઘરમાં. પપ્પાના એ પપ્પા થાય. પપ્પાના એ પપ્પા થાય. બોલો એ મારા કોણ થાય? તો હાથે લાકડી આંખે ચશ્મા. હાથમાં લાકડી છે અને આંખે ચશ્મા પહેરેલા છે. સૌથી મોટા છે એ ઘરમાં. સૌથી મોટા છે. પપ્પાના એ પપ્પા થાય. આપણા પપ્પા હોય એમના એ શું થાય છે? પપ્પા થાય છે. બોલો એ મારા કોણ થાય? પપ્પાના પપ્પા. એ આપણને શું થાય? તો દાદા થશે. શું થશે? દાદા. તો આપણે બોક્સમાં શું લખીશું? દાદા. તમને દાદા જોડે રમવાની મજા આવે છે ને? દાદા આપણને બગીચામાં ફરવા લઈ જાય છે, મંદિરમાં દર્શન કરવા લઈ જાય છે, એટલે આપણને દાદા ખૂબ ગમે છે. હવે આપણે ત્રીજા નંબરનો જોડકો શીખીશું. મને કહે છે બેબી. મને કહે છે બેબી. મમ્મીને કહે છે ભાભી. મમ્મીને કહે છે ભાભી. પપ્પાને કહે છે મોટા ભાઈ. પપ્પાને કહે છે મોટા ભાઈ. બોલો એ મારા કોણ થાય? આમાં મને કહે છે બેબી. હું નાની છું એટલે તમને મને શું કહે છે? બેબી. મમ્મીને કહે છે ભાભી. મમ્મી મોટી છે એટલે મમ્મીને શું કહે છે? ભાભી. પપ્પાને કહે છે મોટા ભાઈ. પપ્પા હોય એના પપ્પા મોટા છે એટલે પપ્પાને શું કહે છે? મોટા ભાઈ. અને બોલે મારા કોણ થાય છે? તો પપ્પાના નાના ભાઈ હોય તો એ પપ્પાને શું કહે? મોટા ભાઈ. તો આપણને અહીંયા શું કહેવાય? કાકા કહે. પપ્પાને મોટા ભાઈ કહેતા હોય તો એ કોણ હોય? કાકા કહે. અને મમ્મીને શું કહે છે? ભાભી. તો અહીંયા આપણે શું લખીશું? કાકા. કાકાના મોટા ભાઈ હોય એ આપણા પપ્પા કહેવાય. હવે આપણે ચોથા નંબરનું જોડકનું શીખીશું. રંગે રૂપે સરખી છે. રંગે રૂપે સરખી છે. લાડ બહુ લડાવે છે. લાડ બહુ લડાવે છે. મમ્મીની એ બહેન છે. મમ્મીની એ બહેન છે. બોલો એ કોણ છે? તો બાળકો તમને તો આ જોડકમાં ખબર પડી ગઈ છે. મમ્મીની બહેનને આપણે શું કહેવાય? માસી કહેવાય. શું કહેવાય? માસી. તમે બધા છે ને માસી? માસી તમને બહુ લાડ પ્યાર કરે છે. માસી ખૂબ ગમે છે. હવે આપણે પાંચમા નંબરનું. બહેના મને કહે છે. બહેના મને કહે છે. રાખડી એ બંધાવે છે. મારી સાથે રમે છે. બોલો એ કોણ છે? બહેના મને કહે છે. તો તમને બહેના કોણ કહે? તો કોણ કહે છે? ભાઈ. ભાઈ કહે છે તમને બહેના. તમે રાખડી બંધાવો છો ને એની જોડે. મારી સાથે તમે બંને ભાઈ બહેન જોડે રમતા હોય છે. બોલો એ કોણ છે? તો ભાઈ. તો આપણે આમાં લખીશું ભાઈ. આ રીતે તમારે બીજા જોડકડા પણ બનાવતા શીખવાના છે. અને આ રીતે નોટમાં લખવાનું છે અને સાથે પોથીમાં પણ લખવાનું છે. અને આ રીતે બીજા પણ જોડકડા બનાવતા શીખવાનું છે.